नमस्कार खेडूत मित्रों, किसान सफर परिवार में हूँ एजे मूलिया आपनु हार्दिक स्वागत करूँ छूँ। खेडूत मित्रों, किसान सफर एटले खेडूतोनी चैनल अने खेतीना नवी नवी माहितीओ माटे आपणे सतत जे छे ए मळता रहेला छे। त्यारे खेती में कंईक नवो करता होय, कंईक नवो पाक वायो होय, खेतीने नी अंदर जे छे ए कंईक नवा अखतराव कर्या होय तो एनी वातो आपणे किसान सफर में लईने आवता होय छे। अगाउ पण जे छे आपणा प्रगतिशील खेडूत दलसुखभाईनी आपणे वात जे छे ए अळसीना पाक माटे ए करी छे। આજે આપણે ફરીવાર એવો જ એક એણે નવો પાક વાવેલો છે, એ પાક એટલે સણાનો। તમને એમ થાય છે સણા એટલે નવો નથી, પણ આ સણા કાંઈક વિશેષ છે। આ સણાનો પાક એ પાક જે આપણે ધાણી આવે છે, જે ધાણી ફોડવા માટેના સણા આવે એ સણા છે, અને એ પાક જે છે આપણા વિસ્તારની અંદર જે છે એ થયો છે, અને સારો એવો પાક એણે અખતરાના રૂપમાં આ વર્ષે વીઘા દોઢ વીઘામાં આ પાક વાવ્યો છે, અને એનું સારું એવું ઉત્પાદન પણ જે છે એ મેળવ્યું છે। અમે થોડાક મોડા પડ્યા એટલે ટૂંકમાં આજે કાપી નાખ્યા, નહીતર જે છે આપણે ઊભો પાક પણ જોઈ શકીએ છીએ, પાથરા સવારે જ જે છે એ કર્યા છે, એટલે છતાંય પણ જે છે એ આપણે આ નવો પાક છે આપણા વિસ્તારમાં, અને કહેવાય કે ભાઈ નવી વેરાયટી છે, તો એની વાત જે છે એ આજે આપણે દલસુખભાઈ પાસેથી જાણવાના છીએ કે દલસુખભાઈ આવું બિયારણ તમે ક્યાંથી લાવ્યા હતા, એનું ઉત્પાદન કેવું આવે છે, એની ધાણી કેવી રીતની ફૂટે છે, આવી સરસ મજાની વાતો એ આજે આપણે દલસુખભાઈ પાસેથી જાણીએ। દલસુખભાઈ, તમારો પૂરેપૂરો પરિચય આપી અને પછી તમારા ફાર્મનું નામ આપી અને તમે શણાની જે છે એ માહિતી આપો। દલસુખભાઈ શંભુભાઈ વાસાણી, હા હા, ગામ લીલાપુર, હા હા, તાલુકો જસદણ, હા હા, જિલ્લો રાજકોટ, હા હા, મોબાઈલ નંબર 9752554120। બરાબર, હવે દલસુખભાઈ તમે જે છે એ ઓલી બાજુ ધ્યાન રાખજો, અને બીજું હવે તમે જે છે એ આ જે આ વેરાયટી લાવ્યા છો, આ જે ધાણી ફોડવાના છીણ્યા, આ તમે ક્યાંથી લાવેલા? આ મારા ભાઈ અમદાવાદ રહ્યા ને, એ આંધ્રમાં ડમ્પર નહીં અકાલે રોડના કામમાં, બાજુમાં એને કેમ્પ હતો, કેમ્પની બાજુમાં એને વાવ્યા હતા, એટલે એ ભાઈએ થોડાક અમતા આપ્યા સપટી, એટલે આગલા વર્ષે એક સાહ કર્યો અમે, તો પોણા બે મણ જેવા નીકળ્યા, બરોબર, અને પછી એમાંથી હગાવાલા ને બધાને કોઈને બે મૂટીને કોઈને સાલ્યું, એ રીતે બધાને આપ્યા, એટલે ધાણી ઘોડે ફૂટ્યા અને આ ધાણીમાં ઉપયોગમાં પછી લીધા એમ, બરોબર, એટલે આ 1.5 વીઘાના વાવ્યા। બરોબર છે, 1.5 વીઘામાં કેટલું બિયારણ વાવ્યું હતું? 8 કિલો, 8 કિલો જેવું જે છે એ બિયારણ તમે વાવેલું। હવે આની અંદર જે છે આનું વાવણી તમે ક્યારે કરેલી? દિવાળી ને દેવ દિવાળી વિશે, દિવાળી ને દેવ દિવાળી વિશે, અને આજે પાથરા કરી નાખ્યા એટલે કે ટૂંકમાં 110-120 દિવસની અંદર કમ્પ્લીટ થઈ જશે। બરોબર, હવે આ શણાની અંદર જે છે આ શણાની વિશેષતા શું છે, કે આ શણા જે છે એ શા માટે જે છે એ આ શણાની વેરાયટીઓ જે છે વિશેષતા ધરાવે છે, કે આ શણા જે છે એ ખેડૂત મિત્રો તમે જોઈ રહ્યા છો તો કે આની અંદર જે છે આ શણો આમ જે છે એની સાઈઝ જે છે નાની છે, પણ આ શણાની વિશેષતા શું છે દલસુખ? આને તેલમાં નાખીને આપણે તેલમાં ઝારામાં નાખી દેવાના, ઝારામાં નાખીને અને તમે તેલ આવવા દેવાનું, પછી ઝારામાં નાખીને તમે આમ ઝારો આમાં હલાવો, તેલ આવી ગયા પછી એટલે એક એક દાણો ફાટી જાય, ફૂટી જાય ધાણી ઘોડે, બરોબર, અને પછી એમાં મસાલો નાખીને અને આ ખાવાના, બરોબર છે, એટલે કે સરસ મજાના જે છે એ આપણે જેમ ખારેસિંગ ખાતા એવી રીતના બની જાય છે, બરોબર છે। તમે જે છે આનો ટેસ્ટ ક્યાં વર્ષે લીધો? આ વર્ષે લીધો, બરોબર, કેવા લાગે છે? મીઠા બહુ મસ્ત લાગે છે એમને, બરોબર છે। હવે આ શણા જે છે એ શણાની અંદર આપણે ખેતી પદ્ધતિની વાત કરીએ તો આની અંદર જે છે એ પિયત જે છે તમે કેટલા કાપેલા છો? પિયત 6 પિયત આપ્યા, 6 પિયત પાકી ગયા છે, વરસાદ આપણે થયો ને ત્યારે વાવી દીધા હતા એટલે ઉગી ગયા પછી 6 પિયત આપ્યા, બરોબર છે। હવે આ શણાની અંદર જે છે એ કહેવાય કે ધાણીના શણા તરીકેની કામગીરી જે છે એ ખેડૂત મિત્રો કરવાના છે, એટલે કે જે આપણા જે ખાવા માટે આપણે જે બજારમાંથી લાવીએ છીએ એ શણા આપણે એમ થાય કે ભાઈ કેવી રીતના હશે, પણ આ શણામાંથી જે છે એ સરસ મજાની ધાણી જે છે એ ફૂટે છે, અને એ ધાણી જે છે એ જે ધાણીના શણા જે છે એ ખાવામાં એની અંદર જે છે એ મીઠું મરસું અને આવું ભભરાવી અને એક દિવસ બજારના જે છે એ બની જાય, એટલે ખેડૂત મિત્રો તમે પણ જે છે એ તમારા ખેતરની અંદર આવા શણાનું જે છે એ થોડું વાવેતર કરજો, જે આપણા ઘરે જે મુખવાસ તરીકે જે છે કોઈ મહેમાન આવ્યા હોય, હવેનો સમયગાળો જે છે આપણે બધાને ખબર છે કે ભાઈ બજારનું જે છે વસ્તુ લાવી અને જે ખાવું એ ઘણું બધું નુકસાન કરે, ત્યારે ઘરે જ જે છે આને તળવામાં આવે, આપણા જ ગાયના કહેવાય ને કે ભાઈ આપણા ઘરે જે ગાય આધારિત ખેતી જે કરતા હોય ખેડૂત મિત્રો, અને એમાંથી જે છે એ જે મગફળીનું તેલ બનાવ્યું અને એમાં જે છે આને તળવામાં આવે તો એનો કંઈક સ્વાદ જે છે કંઈક અલગ બનશે, બરાબર। હવે આનું ઉત્પાદનની અંદર આપણે વાત કરીએ દર્શુકભાઈ, તો ઉત્પાદન જે છે આની અંદર કંઈ ઓલા શણામાં આ શણામાં ફેરફાર કેવો રહેશે? લાંબો ફેર નથી રહેતો,
કદાચ મણ થી બે મણ નો ફેર રહે એમ એમ હા ઉતારો કેવો આવશે અંદાજે અંદાજે 1.5 વીઘાના છે એટલે 25-27 મણ જેવું 25-27 મણ જેવા જે છે એ થશે હા બરોબર છે આ સણિયા જે છે એ 25-27 મણ જેવા થશે હવે આ સણિયા નું આ વખતે જે છે એ તમે વેચાણ કેવી રીતના કરવાના છો જે ખેડૂત કોઈ ખેડૂત મિત્રો ને જોવા હોય તો એ ખેડૂત મિત્રો ને તમારી પાસેથી સણિયા કેમ મળશે આપણે રિટેલ માં દેવાના કોઈ 2 કિલો કિલો એ રીતે જોતા હોય છૂટક જ જે છે આપણે ટૂંકમાં દેવાના છે બરોબર માર્કેટ માં ક્યાં દેવા જવાના ધાણી ફૂટતી નથી આપણે ભૂંજાવા જવા પડે છે બધું એ કરવું પડે જયારે આની અંદર એ કોઈ જાય છે એ કરવાનું નથી 100 રૂપિયા ના કિલો લેખે એ દલસુખભાઈ પાસેથી તમને મળી જશે દલસુખભાઈ આ સણિયા જે છે એ એક તમને બીજો પણ જે છે એ ખેડૂત મિત્રો નંબર આપણે રસિકભાઈ નો પણ આપી દીધો જેથી કરીને કઈ કુરિયર દ્વારા કોઈને મંગાવો હોય હવે કોઈને બિયારણ કરવું હોય તો બિયારણ તરીકે છે ખાવામાં જેને કઈ જોઈએ તો એને પણ જે છે લઈ શકે તો રસિકભાઈ નો નંબર જે છે એ 97-2-57-45-9-71 ત્રિશુલ એગ્રો એજન્સી જસદણ રસિકભાઈ રોજાસરાનો નંબર છે કે અહીંથી જે છે એ તમને કોઈ બહારથી જે કોઈને મંગાવો હોય ભાઈ કોઈ જામનગર મંગાવવા છે ભાવનગર મંગાવવા છે અહીંના જે અમારા સ્થાનિક છે એ અહીંયા દલસુખભાઈનું ફાર્મ જે છે એ આપણું હાઈવે ઉપર કહેવાય ને કે ભાઈ જે અમારો જે વિછ્યા અને જસદણ હાઈવે છે એની વચ્ચે જે છે એ લીલાપુર ગામ છે અને લીલાપુરની અંદર એ ભાઈનું આપણા ફાર્મનું નામ શું રાખેલું છે અમર ફાર્મ અમર પ્રાકૃતિક ફાર્મ એ દલસુખભાઈના ફાર્મનું નામ છે તો એ ખેડૂત મિત્રો અહીંયા રૂબરૂ પણ તમે આવી શકો દલસુખભાઈ આ સિવાય જે છે એ અળસીનું વાવેતર પણ જે છે એ કરેલું છે અને અળસીનો વિડીયો આપણે અગાઉ મૂકેલો છે બરાબર ને દલસુખભાઈ તમારો ફરીવાર એકવાર ખેડૂત મિત્રોને નંબર આપો જેથી કરીને એ ખેડૂતો 92-52-56-1-20 બરાબર આ નંબર જે છે હવે આપણે જે છે આ સણિયાને કેવી રીતના તળાય એની વાત જે છે કેવી રીતની ધાણી ફૂટે છે એ આગળ આપણે જોઈએ સણિયા નાખો જોઈ રહ્યા છો ઉકળેલા તેલમાં જે હવે આપોઆપ ફૂટવા લાગ્યા છે આ રીતે ચણા છે એ વ્યવસ્થિત ફૂટી જાય છે હવે આ ચણા છે એ સર્વ કરવા માટે તૈયાર છે એનો મસાલો નાખી અને જમી શકે આખું બીજો આ છે આપણા કાચા ચણા તો ખેડૂત મિત્રો આ હતી વાત આપણા છણ્યા ફોડવાની વાત કે છણ્યા જે છે એ કેવી રીતના જે છે એની ધાણી ફૂટે છે અને એ છણ્યા જે છે એ કેવી રીતના જે છે એને ખાઈ શકાય છે તમે ખેડૂત મિત્રો જોઈ રહ્યા છો કે આ સરસ મજાના એ આ છણ્યામાંથી જે છે એ સરસ મજાની એ કહેવાય ને કે ભાઈ મીઠા અને મધુરા એ આવા છણ્યા જે છે એ તૈયાર થઈ જાય છે ખેડૂત મિત્રો છણિયાની વેરાયટી આ નવી વેરાયટી જે છે એ આપણા વિસ્તારમાં દલસુખભાઈ જે છે એ કહેવાય ઠેક આંધ્રથી જે છે લાવ્યા અને પોતે એક સપટી જેવા લાવેલા એમાંથી જે છે એ આવું કહેવાય ને કે ભાઈ અત્યારે 1.5 વીઘાનું વાવેતર થઈ ગયું ત્યાં સુધી જે છે એમણે એ આ છણિયા જે છે સાંચવી રાખ્યા છે તો ખેડૂત મિત્રો તમારે જે છે આ છણિયાનું બિયારણ જોવે તો ચોક્કસ જે છે એ દલસુખભાઈને ફોન કરજો ચોક્કસ જે છે એ તમે કિસાન સફર ટીમનો જે છે એ સંપર્ક કરજો તમને જે છે આ બિયારણ દેવા માટે અમે મદદ કરશું
ખેડૂત મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો ચોક્કસ જે છે એ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અને કિસાન સફર ચેનલ જે છે એ ચેનલને આપણે હજી સુધી જે છે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવી અવનવી વેરાયટીઓ, અવનવી જાતો, અવનવા ખેડૂતોની મુલાકાત તમારા સુધી પહેલાં પહોંચતી રહે. ખેડૂત મિત્રો, દલસુખભાઈએ આજે આપણે સરસ મજાની એ શણાના પાકની અને નવી વેરાયટીની માહિતી આપી, એ બદલ દલસુખભાઈ તમારો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.